આપણે ન્યુરોલોજીકલ અસેસમેન્ટ આયા હતા, રાઈટ? ઓકે. ઓકે, ન્યુરોલોજીકલ અસેસમેન્ટ એમાં ફર્સ્ટ છે અસેસમેન્ટ ફોર ધ રિસ્ક ફેક્ટર. રિસ્ક ફેક્ટર ન્યુરોલોજીકલ અસેસમેન્ટમાં કયા કયા હોઈ શકે? ઓકે, રિલેટેડ ટુ કન્ડિશન લાઇક ટ્રોમા, હેમરેજ, ટ્યુમર, ઇન્ફેક્શન, ટોક્સિસિટી, મેટાબોલિક ડિસઓર્ડર, hypoxemic condition, hypertension, cigarette smoking, stress, aging process, some chemicals, either ingestion or either in the environmental exposure. Okay. ઓકે, આપણે અસેસમેન્ટ ક્રેનિયલ લવ્સ એફઓએનમાં જોઈ લીધેલું. ઓકે, એટલે આમાં નથી આવ્યું. પ્લસ અસેસમેન્ટ ઓફ એલઓસી એ બી જોઈ લીધેલું. ઓકે, નાવ છે અસેસમેન્ટ ઓફ ધ વાઇટલ સાઇન, મોનિટર ઓફ ધ બ્લડ પ્રેશર એન્ડ પલ્સીસ ચેન્જ વિચ મે ઇન્ડિકેટ ઇન્ક્રીઝ આઈસીપી. ઓકે, ઇન્ક્રીઝ આઈસીપી ઇન્ક્રીઝ થાય તો બે સાઇન બી ઇન્ક્રીઝ થાય. કઈ? બ્લડ પ્રેશર એન્ડ પલ્સીસ. ઓકે, અસેસમેન્ટ ફોર ધ રેસ્પિરેશન માટે આલ્યું છે બોક્સ નંબર 59.2. જો ઓકે, બ્રેન ઇન્જરી થઈ હોય અને આપણે રેસ્પિરેશન ચેક કરવા હોય પર્ટિક્યુલર. ઓકે, તો કયા કયા અસેસમેન્ટમાં આપણે શું શું ચેક કરવાનું? ઓકે, તો ફર્સ્ટ છે સિન્કોની સ્ટ્રોક. ઓકે, રિધમિક પેટર્ન હોય, હું તમને બતાવું એક મિનિટ એની પેટર્ન, તો તમને છે ને આઈડિયા આવે. રેસ્પિરેશનની બી પેટર્ન્સ હોય. ઓકે, જેમ ઇસીજીની પેટર્ન હોય ને એવી સેમ રેસ્પિરેશનની બી પેટર્ન હોય. જસ્ટ અ મિનિટ, આઈ શો યુ. ઓકે, એમાં ફર્સ્ટ નંબરની નોર્મલ બ્રીથિંગ નીચે છે ને એ નંબર એ જો એવા રેસ્પિરેશન તમને લિટરલી પેટર્નમાં જોવા મળે જ્યારે તમે કાર્ડિયાક મોનિટરિંગ કરો ને ત્યારે. પ્લસ આપણે જ્યારે બી તમે પલ્સ ઓક્સિમેટ્રી કલેક્ટ કરો ત્યારે બી તમને આવી સેમ પેટર્ન જોવા મળે. ઓકે, દેન એ કેવું હોય? રિધેમિક હોય. તમે જોયું અંદર એક રિધમ ફોલો કરશે, નો ડાઉટ અપ જશે ડાઉન જશે પણ એક રિધમ ફોલો કરશે. ઓકે, વિથ શું છે? પીરિયડ ઓફ ધ એપનિયા. વચ્ચે તમને સ્ટ્રેટ લાઇન જોવા મળશે પેટર્નની વચ્ચે. જોયું? એને શું કહેવાય? એપનિયા, રાઈટ? રિધેમિક પેટર્ન વિથ ધ periods of the apnea plus can indicate a metabolic dysfunction or dysfunction into the cerebral hemisphere and basal ganglia. Okay, so dysfunction થાય, metabolic dysfunction થાય અને cerebral hemisphere or basal ganglia એનું dysfunction થાય. એ પેટર્ન શું ઇન્ડિકેટ કરે? ડિસફંક્શન ઇન શોર્ટ. ઓકે, નાવ છે ન્યુરોલોજીકલ હાઇપર વેન્ટિલેશન. આઈ ડોન્ટ થિંક સો કે એમાં છે. જસ્ટ અ મિનિટ. એમાં નથી આઈ થિંક. ઓકે, હું મોકલું તમને પિક્સ. ઓકે, એ કેવી હોય પેટર્ન? રેગ્યુલર રેપિડ ડીપ સસ્ટેન રેસ્પિરેશન. ઓકે, ઇન્ડિકેટ શું કરે એટલું યાદ રાખજો કે તમને પેટર્ન્સ નહીં પૂછાય. પેટર્ન મેં તમને એટલે મોકલી કે તમને ખબર પડે. ઓકે, પેટર્ન ના પૂછાય બટ શું ઇન્ડિકેટ કરે એ પૂછાશે. ઓકે, તો એ શું ઇન્ડિકેટ કરે? ઇન્ડિકેટ ડિસફંક્શન ઓફ ધ લો મિડ બ્રેન એન્ડ મિડલ પોન્સ. ઓકે, દેન એન્યુરિસ્ટિક. ઓકે, એ શું ઇન્ડિકેટ કરે? આપણે પહેલા પેટર્ન જોઈએ કેવી હોય? ઇરેગ્યુલર રેસ્પિરેશન હોય વિથ પોઝ એન્ડ ઇન્સ્પિરેશન એન્ડ એક્સપિરેશન. ઓકે, ઇન્ડિકેટ શું કરે? ડિસફંક્શન ઓફ ધ મિડલ એન્ડ કુડલ પોન્સ. ઓકે, એટેક્સિક એ કેવી હોય? ટોટલી ઇરેગ્યુલર હોય રિધમ અને પેટર્ન. એની ડેપ્થ હોય. શું ઇન્ડિકેટ કરે? ડિસફંક્શન ઓફ ધ મેડ્યુલા ઓબ્લોંગેટા. ઓકે, ક્લસ્ટર પેટર્ન હશે તો શું ઇન્ડિકેટ કરશે? ડિસફંક્શન ઓફ ધ મેડ્યુલા એન્ડ પોન્સ બોથ ઓફ ધેમ. એની પેટર્ન કેવી હશે? ક્લસ્ટર ઓફ ધ બ્રીથ વિથ ધ ઇરેગ્યુલારિટી સ્પેસ એન્ડ પોઝિસ. ઓકે, LOC is the most sensitive indicator of the neurological status. Okay, now assessment of the temperature.
The elevated temperature increase metabolic rate of the brain. Okay, elevated temperature may indicate, શું indicate કરે? Dysfunction. આપણે જોયું હતું હાઇપોથેલેમસ એન્ડ બ્રેન સ્ટીમ. ઓકે, કેમ કે ટેમ્પરેચરનું સેન્ટર ક્યાં આવ્યું? હાઇપોથેલેમસમાં. ઓકે, એન્ડ સ્લો રેઝ ટેમ્પરેચર મે બી ઇન્ડિકેટ ઇન્ફેક્શન. ઓકે, then assessment of the pupils, figure number 59.1 છે જો. તમે ન્યુરોલોજીકલ અસેસમેન્ટ પ્યુપિલ્સ ચેક કરતા હશો, રાઈટ? અને કોઈ દિવસ તમે કદાચ સીપીઆર આપ્યો હોય તો તમે કદાચ જોયું હોય તો જ્યારે બી સીપીઆર સ્ટોપ કરે ને તો ડોક્ટર આમ આંખ નીચી કરીને જોશે. જોયેલું છે? એ શું ઇન્ડિકેટ કરે મને કોઈ કહેશે? ડોક્ટર કેમ એવી આંખો ચેક કરે? જ્યારે સીપીઆર આપતા હોય ત્યારે જેવો સીપીઆર બંધ કરે ને પેશન્ટ તો એવું ડોક્ટર આંખ ચેક કરે. પ્યુપિલ્સ ચેક કરવા માટે. ચેક કરવા ના. માટે. બીજું બી છે એક રીઝન. પ્યુપિલ્સ તો ઠીક, પણ બીજું બી એક રીઝન છે. રિએક્ટિવ છે કે એક્ટિવ? સોરી? રિએક્ટિવ છે કે ના. તમે સીપીઆર કેમ આલો? એક મોટો શું હોય સીપીઆર નું મને કહેશો? સીપીઆર કેમ આલો? ઓક્સિજન હાર્ટ સ્ટોપ થઈ જાય, રાઈટ? હાર્ટને રીએક્ટિવેટ કરવા માટે, રાઈટ? બટ હાર્ટનું કામ શું છે? પમ્પિંગ બ્લડ સર્ક્યુલેશન પમ્પિંગ કરવામાં. એક્ઝેક્ટલી, બ્લડ સર્ક્યુલેશન એ મેઇન વર્ક છે એનું, રાઈટ? તો સડનલી હાર્ટ સ્ટોપ થશે તો શું થશે? જે મેજર ઓર્ગન હશે ને તે સડનલી જેવું સ્ટોપ થશે ને બ્લડ સર્ક્યુલેશન એવું એ ડિસફંક્શન થવાનું સ્ટાર્ટ થશે. એટલે મેઇન સીપીઆર નો એક મોટો શું ખબર કે બ્લડ બ્લડ આપણે સીપીઆર આપીને લાઈક હાર્ટને પમ્પિંગ કરાવીને આપણે બ્લડ પહોંચાડીએ છીએ. એટલે આંખો કેમ ચેક કરે ખબર? કે બ્રેનમાં બ્લડ જાય છે કે નહીં. એ મેઇન વસ્તુ એ હોય એની. ઓકે, બીજું બી છે કે પ્યુપિલ કેટલી રિએક્ટિવ છે એ બી એના માટે બી ચેક કરે, રાઈટ? એક ન્યુરો રિલેટેડ કન્ડિશન કોઈ બી હોય, લાઈક મેં તો સીપીઆર ની લાઈક એક્ઝામ્પલ આલ્યું. ઓકે, પણ કોઈ બી રિલેટેડ કન્ડિશન હોય, જો કોમામાં જવાનું હોય ને પેશન્ટ તો પહેલી આંખોમાં જ ગડબડ થાય. એટલા માટે આંખો પહેલી ચેક કરે ડોક્ટર. ઓકે, અસેસમેન્ટ ઓફ ધ પ્યુપિલ બહુ જરૂરી છે. ઓકે, આમાં શું છે? યુનિલેટરલ પ્યુપિલ ડાયલેશન શું ઇન્ડિકેટ કરે? કમ્પ્રેશન ઓફ ધ ક્રેનિયલ નર્વ ઓફ થર્ડ ક્રેનિયલ નર્વ છે કમ્પ્રેસ થતી હોય એવું માને. ઓકે, એટલે યુનિલેટરલ પ્યુપિલ ડાયલેશન. દેન મિડ પોઝિશન ફિક્સ પ્યુપિલ ઇન્ડિકેટ શું કરે? મિડ બ્રેન ઇન્જરી. એન્ડ પિન પોઈન્ટ એન્ડ ફિક્સ પ્યુપિલ. ફિક્સ થઈ ગયા, તમે ફિક્સ બી પ્યુપિલ જોયા હશે કોકના. ઓકે, શું ઇન્ડિકેટ કરે? પોટેન્ટ ડેમેજ, લાઈક બ્રેનમાં ડેમેજ થયું છે ઇન શોર્ટ. ઓકે, નાવ છે અસેસમેન્ટ ઓફ ધ પોસ્ચરિંગ. ઓકે, ફિગર નંબર 39.3 ચેપ્ટર નંબર 39 આગળનું ચેપ્ટર. ઓકે, પોસ્ચરિંગ ઇન્ડિકેટ ધી કોર્ડિનેશન ઓફ ધ લાઈક કન્ડિશન. આપણે શામાં જોયું તો મને કહેશે કોઈ? પોસ્ચરિંગ ડીકોર્ડિનેટેડ પોસ્ચરિંગ એન્ડ ડી સેલિબ્રેટેડ. મેં કહ્યું તું આ કશાકની સાઇન છે, યાદ રાખજો. મસ્ક્યુલોસ્કેલેટલ. નો, મસ્ક્યુલોસ્કેલેટલ બટ મતલબ આ શું ઇન્ડિકેટ કરે? આ મેં કહ્યું તું આ બે કશાકની સાઇન છે. સાયન્સ એઝ અ સાયન્સ રીતે મેં કહ્યું તું યાદ રાખવાનું. સ્પાઇન રિલેટેડ પીડિયાટ્રિકમાં જ આપણે પીડિયાટ્રિકમાં જ લર્ન કર્યું તો કોઈને યાદ હોય તો. ન્યુરોમાં પીડિયાટ્રિકનું જ્યારે ન્યુરો ચાલતું હતું ત્યારે મેં કહ્યું હતું કે આ યાદ રાખજો. એડલ્ટમાં બી સેમ કન્ડિશન હશે. મેં કહ્યું હતું, હું બોલી હતી, કોઈને યાદ હોય તો. ડિકોર્ડિકેટેડ એન્ડ ડીસેલિબ્રેટેડ પોસ્ચરિંગ. મેનેન્જાઇટિસ યાદ આવ્યું કઈ? બે પીડિયાટ્રિકની વાત કરશે ને, પીડિયાટ્રિક. એમાં આવ્યું તું સાયન્સ ઇન્ક્રીઝ આઈસીપી થશે ને તો. મેનેન્જાઇટિસની અલગ સાઇન છે, પણ સાઇન એન્ડ સિમ્ટમ્સમાં આવી આ સાઇન્સ યાદ હોય તો. એવું હોય ને તો આગળ જોજો 39 ચેપ્ટરમાં સેમ ફિગર આપી છે. ઓકે, ઓકે, ફ્લેક્સર અને એક્સટેન્સર જોવા મળશે. ડીકોર્ડિનેટરમાં શું જોવા મળશે? ક્લાઇન્ટ ફ્લેક્સ થઈ જશે વન ઓર બોથ આર્મ ઇન્ટુ ધ ચેસ્ટ. આમ તમે આ ફિગર જોયું હોય તો. ઓકે, એન્ડ મે એક્સટેન્ડ લેગ સ્ટીફલી. ફ્લેક્શન પોસ્ચરિંગ ઇન્ડિકેટ નોન ફંક્શનિંગ કોર્ટેક્સ. ઓકે, એન્ડ ડિસેલિબ્રેટેડમાં શું કરશે? એક્સટેન્શન કરી દેશે. ક્લાઇન્ટ સ્ટીફી એક્સટેન્ડ વન ઓર બોથ
arm and possibility of leg and external posturing શું ઇન્ડિકેટ કરે brain stem lesions. Okay, now છે flaccid posturing. Client display no motor response, કોઈ બી motor response ના હોય in any activity, કોઈ બી extremity, કોઈ બી extremity માં એનું motor response હશે નહીં. Okay, now છે assessment of the reflexes. Okay, બોક્સ નંબર 59.3. તો એમાં શું છે? બાર્બિન્સ્કાઈ રિફ્લેક્સ, ડોર્સિફ્લેક્સ ઓફ big toe and fanning of the other toe elicited by the firmly stroking and the left lateral aspect of the sole of foot is pathological abnormal reflex in the anyone younger than 2 years represent presence of the CNS disease. In short, Babinski reflex ઓકે ઓલ્ડર દેન 2 યરમાં જોવા મળે. કોઈ બી હોય, એ ચિલ્ડ્રન હોય, એડલ્ટ હોય, લાઈક કોઈ બી હોય. ઓકે, શું ઇન્ડિકેટ કરે? CNS ડિઝીઝ ઇન્ડિકેટ કરે. ઓકે, બીજું શું છે? બ્લિંક રિફ્લેક્સ, કોર્નિયલ રિફ્લેક્સ, ઇનવોલેન્ટરી ક્લોઝર ઓફ ધ આઈલિડ્સ in response of the stimulation of the cornea. Loss of blink reflex શું ઇન્ડિકેટ કરે? Dysfunction cranial nerve, I think 4th આવેલી, 4th કે 5th, I don't know. Okay, in short, dysfunction cranial nerves indicate કરે. Okay, now છે gag reflex. Gag reflex બી સાંભળ્યું હશે તમે. Okay, GI માં contraction of the pharyngeal muscles elicited by the touching and back of the throat. Loss of gag reflex indicate શું કરે? dysfunction cranial nerves, glossopharyngeal અને 9th અને 11th. Okay, indicate કરે. Now છે assessment of the meningeal irritation. Okay, જનરલ ફાઇન્ડિંગમાં શું છે? ઇરિટેબિલિટી, ન્યુટ્રલ રિજિડિટી. સેમ આ છે ને, આ સિમ્ટમ્સ છે ફાઇન્ડિંગ, જનરલ ફાઇન્ડિંગ, જેમ સેમ મેનેન્જાઇટિસની સિમ્ટમ્સ છે. જુઓ તમે, ન્યુટ્રલ રિજિડિટી, ઇરિટેબિલિટી, સિવિયર unrelating headache, generalized muscle ache, pain, nausea, vomiting, fever, chills, tachycardia, photophobia, nystagmus, and abnormal pupil reaction and eye movement. Okay, બ્રુન્સ્કી સાઇન અને કર્નિંગ સાઇન તમને ખબર હશે મેનિન્જાઇટિસ માટે. ઓકે, સેમ જ છે અસેસમેન્ટમાં. ઇનવોલેન્ટરી શું થશે બ્રુઝિંગ સાઇનમાં? Involuntary flexion of the hip and knee when neck is passively flexed and indicate meningeal irritation like meningitis. એવું યાદ રાખો ને તો બી ચાલશે. ઓકે, નાવ છે કર્નિંગ સાઇન. કર્નિંગ સાઇન આપણે જોઈતી. ઓકે, આખું મેનેન્જાઇટિસ લર્ન કર્યું પીડિયાટ્રિકમાં, સેમ એવું ને એવું છે એડલ્ટમાં, કશું ચેન્જીસ નહીં. ઓકે, કર્નિંગ સાઇનમાં તમને શું જોવા મળશે? Loss of ability a supine client and strengthen the leg completely and fully flex at the knee and hip, then indicate meningeal irritation. Okay, motor response. meningitis માં motor response કેવો હશે? Okay, hemispasis, then hemiplegia, decrease muscle tone decreases હશે. Okay, and cranial nerves, these functions હશે, numbers આપ્યા છે 3, 4, 5, 6 and 7. Okay, મેમરી ચેન્જીસ જોવા મળશે મેનેન્જાઇટિસમાં. શોર્ટ અટેન્શન સ્પાન, પર્સનાલિટી એન્ડ બિહેવિયર ચેન્જીસ એન્ડ bewilderment. ઓકે, અસેસમેન્ટ ઓફ ધ ઓટોનોમિક સિસ્ટમ. ઓકે, જે બ્રેઇનમાં ઓટોનોમિક સિસ્ટમ ચાલે, જે આમાં હતું આપણે જોઈતું, પેરાસિન્થેટિક ફંક્શન એન્ડ સિમ્પેથેટિક ફંક્શન. ઓકે, એ જાણશે ઓટોનોમિક સિસ્ટમ. ઓકે, તો એ સિસ્ટમ્સ કેવી રીતના ચેક કરવાની? ઓકે, અપ એન્ડ ડાઉન વાળી. ઓકે, સિમ્પેથેટિકમાં શું થશે? એડ્રેનેર્જિક રિસ્પોન્સ હશે, બધું ઇન્ક્રીઝ થશે, પલ્સ, બ્લડ પ્રેશર, ડાયલેટ થશે પ્યુપિલ, ડિક્રીઝ પેરાસ્કાઇસિસ એન્ડ ઇન્ક્રીઝ પર્સ્પિરેશન. ઓકે, ટોટલી બધું ઇન્ક્રીઝ થશે એવું જ માનવાનું. ઓકે, એન્ડ પેરાસિમ્પેથેટિક ફંક્શનમાં તો થશે કોલિનર્જિક રિસ્પોન્સ હશે, બધું ડિક્રીઝ હશે ધીરે ધીરે. કેવું? ડિક્રીઝ પલ્સ રેટ, ડિક્રીઝ બ્લડ પ્રેશર, કોન્ટ્રાક્ટ થશે પ્યુપિલ. ઓકે, ઇન્ક્રીઝ સલાઇવેશન. ઓકે, દેન ઇન્ક્રીઝ પેરેસ્ટાલ્સિસ,
Then dilation of the blood vessel and bladder contraction. ઓકે, આટલી વસ્તુ જોવા મળશે અને અસેસમેન્ટમાં આટલી વસ્તુ જોવાની જ્યારે બી તમે ઓટોનોમિક સિસ્ટમ ચેક કરતા હોય ત્યારે. ઓકે, assessment of the sensory function like touch, pressure and pain. Okay, most IMP Glasgow Coma Scale. ઓકે, ટીક કરો. આ IMP છે, આ યાદ રાખજો. ઓકે, તમને ખબર હશે GCS ચેક કરતા હશે, આઈસીયુમાં હશે તો મેઇનલી ડેલી ચેક કરતા હશે GCS. તમે જોયું હશે, રાઈટ? ઓકે, બોક્સ નંબર 59.5 છે GCS. ઓકે, ગ્લાસ્કો કોમા સ્કેલ ફર્સ્ટ છે સ્કોર. તો સ્કોર લોએસ્ટ પોસિબલ સ્કોર કેટલો હોય? 3 પોઈન્ટ. ઓકે, તો શું ઇન્ડિકેટ કરે? લાઈક પેશન્ટ ડીપ કોમામાં છે કાં તો ડેથ થઈ ગયું છે. ઓકે, દેન હાઈએસ્ટ પોસિબલ સ્કોર કેટલો હોય? 15 પોઈન્ટ ફૂલ્લી અવેક હોય તો. ઓકે, એમાં 3 આવે. કયા આવે? મોટર રિસ્પોન્સ, વર્બલ રિસ્પોન્સ એન્ડ આઈ રિસ્પોન્સ. ઓકે, આઈ ઓપનિંગ રિસ્પોન્સ ઇન શોર્ટ. ઓકે, દેન મોટર રિસ્પોન્સમાં કેટલા હોય? 6 હોય પોઈન્ટ, વર્બલ રિસ્પોન્સમાં 5 અને આઈ ઓપનિંગમાં 4. તમને ખબર હશે, રાઈટ? જ્યારે બી મોટર રિસ્પોન્સ ચેક કરો તો કેવી રીતના પોઈન્ટ્સ આપવાના? ફર્સ્ટ છે ઓબે એન્ડ સિમ્પલ રિસ્પોન્સ. તમે જેવું બોલશો, લાઈક તમે રેઝ યોર હેન્ડ, તો એ પેશન્ટ હેન્ડ રેઝ કરશે તો એ ફૂલી અવેક છે અને રિસ્પોન્સ સિમ્પલ અને ઓબે છે, તો એને કેટલા પોઈન્ટ આપવાના? 6 પોઈન્ટ. ઓકે, દેન પેશન્ટ અવેક નથી, સ્લીપિંગ પોઝિશનમાં છે. ઓકે, બટ લોકલાઇઝ તમે જેવો પેન કરશો એવું બોડી એનું હલાવશે, રાઈટ? સ્ટિમ્યુલાઈ કરશે, તો એને કયો પોઈન્ટ આપવાનો? 5 પોઈન્ટ. દેન નોર્મલ ફ્લેક્શન એન્ડ વિથડ્રોવલ. નોર્મલ ફ્લેક્શન અને વિથડ્રો કરી દેશે એમ. ઓકે, તો કયો પોઈન્ટ આપવાનો? 5 પોઈન્ટ. ઓકે, એબનોર્મલ ફ્લેક્શન અને એક્સ્ટ્રા રિસ્પોન્સ જે આપણે જોયું હતું, ડિકોર્ડિકેટેડ પોસ્ચરિંગ એન્ડ ડિસેલિબેટેડ પોસ્ચરિંગ, તો કેટલા પોઈન્ટ આપવાના? 3 અને 2. અને કોઈ જ રિસ્પોન્સ નહીં આપતા તો નો મોટર રિસ્પોન્સ ટુ પેન આપ્યા પછી બી તો કેટલો પોઈન્ટ આપવાનો? 1 પોઈન્ટ. ઓકે, વર્બલ રિસ્પોન્સમાં કેવી રીતે કહેવાનું? ઓરિયન્ટેડ. ઓકે, જેવું ઇફ પેશન્ટ અવેક હોય ને તમને પૂછવાનું તમારું નામ શું છે, તમે ક્યાં આગળ છો, ઓકે, કેટલા વાગ્યા, તો તમને સાચો આન્સર આપશે તો વર્બલ રિસ્પોન્સ બરાબર હશે. ઓકે, કન્ફ્યુઝ કન્વર્ઝન કે થોડોક સાચો હશે થોડોક ખોટો આપશે તો 4 પોઈન્ટ આપવાના. ઇનઅપ્રોપ્રિએટ વર્ડ, તમે આ ક્વેશ્ચન શું પૂછશો અને આન્સર શું આપશે? ઇનઅપ્રોપ્રિએટ રિલેટેડ આપશે તો 3 આપવાનું. ઓકે, રિસ્પોન્સ વિથ ધ ઇનકોમ્પ્રિહેન્સિવ સાઉન્ડ. ઓકે, કોઈ બી વસ્તુ બોલ્યા કરશે એમ તો કયો આપવાનો? 2 પોઈન્ટ. અને કઈ જ રિસ્પોન્સ નહીં આલે વર્બલી તો કયો કેટલો પોઈન્ટ આપવાનો? 1 પોઈન્ટ. ઓકે, આઈ ઓપનિંગમાં 4 પોઈન્ટ છે. ઓકે, જેવા તમે ઊભા હશો અને સ્પોન્ટેનિયસલી અવેક થઈને આઈ ઓપન કરશે તો કેટલો પોઈન્ટ આપવાનો? 4 પોઈન્ટ. ઓકે, ઇન ધ રિસ્પોન્સ ટુ સાઉન્ડ, કોઈ સાઉન્ડ તમે લાઈક કહેશો કે હલો, અને જો આઈ ઓપનિંગ કરે તો કેટલો પોઈન્ટ આપવાનો? 3 પોઈન્ટ. ઓકે, રિસ્પોન્સ ટુ પેન, તમે બોલશો તો બી જવાબ નહીં આલે પણ તમે જેમ ટચ કરશો, પેન કરશો લાઈક તો આઈ ઓપન કરશે તો કેટલા પોઈન્ટ આપવાના? 2 પોઈન્ટ. અને તમે બોલશો મતલબ ટચ કરશો, પેન આપશો તો બી નો રિસ્પોન્સ આઈ ઓપનિંગ તો કેટલા પોઈન્ટ આપવાના? 1 પોઈન્ટ. ઓકે, તો ધીસ ઇઝ ઓલ અબાઉટ GCS સ્કોર. નાવ છે અનકોન્શિયસ ક્લાયન્ટ. અહીંયાથી ડિઝીઝ કન્ડિશન સ્ટાર્ટ થશે આપણી. ઓકે, ફર્સ્ટ શું છે? અનકોન્શિયસ ક્લાયન્ટ. ડિસ્ક્રિપ્શનમાં શું છે? અનકોન્શિયસ ક્લાયન્ટ ઇઝ અ સ્ટેટ ઓફ ધ ડિપ્રેસ cerebral functioning with unresponsiveness to stimuli of the sensory and motor function. ઓકે, સમ કોઝ, એના કયા કોઝ હોઈ શકે? લાઈક હેડ ટ્રોમા થયું હોય તો, સેરિબ્રલ ટોક્સિક્સ, દેન સ્ટ્રોક, દેન હેમરેજ, ટ્યુમર, કોઈ ઇન્ફેક્શન થયું હોય તો એ વસ્તુ થઈ શકે. ઓકે, અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? અનકોન્શિયસમાં કશું નહીં, અનઅરાઉઝલ હશે. ઓકે, દેન primitive and no response with the painful stimuli, alert respiration and decreased cranial nerve and reflex activity. Okay, intervention આપ્યું છે બોક્સ નંબર 59.6. જુઓ, કેઝનર્સ તમારે કયું ઇન્ટરવેન્શન લેવાનું વિથ ધ અનકોન્શિયસ ક્લાયન્ટ. ઓકે, તો ફર્સ્ટ શું છે? અસેસ પેટન્સી ઓફ ધ એરવે એન્ડ કીપ એરવે એન્ડ
emergency equipment readily available at bedside. ઓકે ઓલવેઝ યાદ રાખવાનું અનકોન્શિયસ ક્લાયન્ટ ક્યારે બી લાઈક અરેસ્ટમાં જઈ શકે કાં તો કોમામાં બી જઈ શકે. એટલા માટે ઓલવેઝ એટ બેડસાઇડ ઇમરજન્સી ઇક્વિપમેન્ટ અવેલેબલ રાખવાના. ઓકે બીજું શું ચેક કરવાનું? મોનિટર blood pressure, pulse, and heart rates continuously on the cardiac monitoring. Okay. Assess respiratory and circulatory status. Do not leave the client unattended in unstable. Okay. Maintain patency of airway like ventilation because of the high carbon dioxide level of the increased ICP. જેવું CO2 increase થશે ને બોડીમાં એવું ICP increase થશે. એક વસ્તુ ઓલવેઝ યાદ રાખવાનું. ઓકે એટલે મેન્ટેન વેન્ટિલેશન મેન્ટેન કરવાનું. Then assess lung sound accumulation of the secretion. Suction is as a needed. Okay, suction જ્યારે જરૂર પડે ત્યારે suction કરવાનું. Assess neurological status like including LOC, pupillary reaction, motor sensory function, and using GCS score. Okay, coma score scale. Then place client semi-fallow position. Okay, change position every 2 hourly, avoiding injury when the turning. Avoid Trendelenburg position. ઠીક કરવું હોય તો કરતો. ઓકે Trendelenburg position avoid કરવાની. Use side rail unless contraindicated according to agency protocol. Okay, sorry. Assess edema. Monitor dehydration. Monitor intake output. Daily weight. Maintain NPO status until consciousness is returned. Okay. Maintain nutrition as a prescribed. Monitor fluid and electrolyte balance. Check the gag and swallow reflex before giving to diet. Okay. And assess bowel sound. Monitor elimination pattern. Monitor for the constipation, infection, paralytic illness. Maintain urinary output. Prevent stasis, infection, and calculus formation. Monitor status for the skin integrity. Initiate measures to prevent skin breakdown. Provide frequent mouth care and remove denture and contact lenses. Okay. Assess eye for the presence of the corneal reflex, irritation. Install artificial tear. ઓકે આઈ ડ્રોપ્સ આવે આર્ટિફિશિયલ ટીયર વાળા એ નાખવાના કેમ કે અનકોન્શિયસ પેશન્ટ હશે ને તો કદાચ ડ્રાય આઈ થવાના ચાન્સીસ છે એટલા માટે. ઓકે કાં તો પછી આઈ પેચીસ યુઝ કરવાનો. ઓકે મોનિટર ડ્રેનેજ ફોર ધ ઇયર, નોઝ, પ્રેઝન્સ ઓફ ધ સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ લીક. ઓકે એટલે કોઈ ક્લિયર ડ્રેનેજ નીકળતું હોય લાઈક નોઝમાંથી ઇયરમાંથી મોનિટર કરવાનું. ઓકે એઝ્યુમ ધ અનકોન્શિયસ ક્લાયન્ટ કેન હિયર. ઓકે યાદ રાખજો. Avoid restraint where possible. Then initiate seizure precaution. કેમ કે જો કોવામાં કે એવું કંઈ મતલબ વર્ઝન કન્ડિશન થશે તો સીઝર્સ બી આવવાના ચાન્સીસ છે આવા પેશન્ટને. તો ઓલવેઝ યાદ રાખવાનું કે સીઝર પ્રિકોશન્સ લેવાના. ઓકે બીજું શું કરવાનું? પ્રોવાઈડ રેન્જ ઓફ મોશન એક્સરસાઇઝ ટુ પ્રિવેન્ટ કોન્ટ્રાક્શન. ઓકે પ્લસ યુઝ ફૂટબોલ્સ એન્ડ હાઈ ટ્રોપ્સ સ્નેકર્સ to prevent foot drops and use splints to prevent wrist deformities and initiate physical therapy as appropriate. Okay. Now છે increase ICP. ICP increase થાય તો શું જોવા મળશે અને શું ઇન્ટરવેન્શન લેવાના. ઓકે IMP છે યાદ રાખજો. ઓકે ઇન્ક્રીઝ આઈસીપી મે સાના લીધે હોઈ શકે? કોઈ ટ્રોમા, હેમરેજ, ગ્રોથ ઓફ ટ્યુમર, હાઇડ્રોસેફેલસ, એડિમા એન્ડ ઇન્ફ્લામેશન. કોઈ બી કોઝ હોઈ શકે. ઓકે ઇન્ક્રીઝ આઈસીપી કેન ઇમ્પીડેટ સર્ક્યુલેશન ઓફ ધ બ્રેન, impeded absorption of the CSF, effect of the functioning nerve cells, lead to brainstem and compression and that. ઓકે કઈ બી વસ્તુ થઈ શકે છે. ઓકે અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે ઇફ ઇન્ક્રીઝ આઈસીપી હશે તો? ઓકે ફર્સ્ટ સાઇન કઈ છે? મોસ્ટ આઈસીપી ઇન્ક્રીઝ હોય ને તો ફર્સ્ટ સાઇનમાં વોમિટિંગ થાય પેશન્ટને. ટીક કરવું હોય ને તો કરી દો. 7મો પોઈન્ટ. ઓકે બીજા કયા અસેસમેન્ટમાં સિમ્ટમ્સ જોવા મળશે? લાઈક એલર્ટ, એલઓસી વિચ મોસ્ટ સેન્સિટિવ એન્ડ અર્લીએસ્ટ ઇન્ડિકેશન ઓફ ધ
increase ICP. Headache, abnormal respiration, raise into the blood pressure with the widening pulse pressure, slowing of the pulse, elevated temperature. એટલા માટે જ્યારે બી કોઈ ઇન્જરી થઈ હોય ને, કોઈ બી ઇન્જરી ટ્રોમા થઈ હોય, ઓકે, તો ઓલવેઝ ક્લાયન્ટને પૂછવાનું કે ડુ યુ ફીલ લાઈક વોમિટિંગ. જો વોમિટિંગ ફીલ થાય તો સમજી લો કે આઈસીપી ઇન્ક્રીઝ થયો. ઓકે, પ્યુપિલ ચેન્જીસ જોવાના. લેટ સાઇન, આઈસીપીની લેટ સાઇન સેપરેટ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે છે. ટી કરવું હોય તો કર દો, મોસ્ટ ટાઈમ છે. ઓકે, લેટ સાઇનમાં શું શું જોવા મળશે? ઇન્ક્રીઝ સિસ્ટોલિક બ્લડ પ્રેશર, વાઇડેડ પલ્સ પ્રેશર એન્ડ સ્લો હાર્ટ રેટ. ઓકે, અધર લેટ સાઇન બીજી કઈ કઈ છે? મોટર ફંક્શન વીકનેસ, હેમિપ્લેજિયા, પોઝિટિવ બેબિન સ્કાય રિફ્લેક્સ, ડીકોર્ડિંગેટેડ એન્ડ ડી સેલિબ્રેટેડ પોસ્ચરિંગ એન્ડ સીઝર્સ, જે મેં આગળ કહ્યું હતું એમ. ઓકે, મેનેન્જાઇટિસમાં બી જોવા મળે, આઈસીપી ઇન્ક્રીઝ થાય તો બી જોવા મળે. લેટ સાઇન છે. ઓકે, ડીકોર્ડિનેટેડ એન્ડ ડી સેલિબ્રેટેડ એ વધારે પૂછાય છે, યાદ રાખજો. નાવ છે ઇન્ટરવેન્શન. Monitor respiratory status to prevent hypoxia. Monitor ICP if pressure device in place. Avoid administration morphine sulfate to prevent occurrence of the hypoxia. Okay, કેમ કે મોર્ફિન સલ્ફેટ શું છે? ઓપિયોઇડ્સ, અને ઓપિયોઇડ શું કરે? રેસ્પિરેટરી ડિપ્રેશન કરે. ઓકે, અને ઓલરેડી પેશન્ટ હાઇપોક્સિયા હોય તો મોર્ફિન સલ્ફેટ ના અપાય, યાદ રાખજો. ઓકે, maintain mechanical ventilation as a prescribed, maintain in PaCO2 like 30 to 35 mm of Hg, which result into the vasoconstriction of the cerebral blood vessels, decrease blood flow, therefore decrease ICP, maintain body temperature, prevent shivering, which can increase ICP, and decrease environmental stimuli, monitor electrolyte level, acid base balance, monitor intake output, limit fluid intake and કેટલું આપવાનું પર ડે? 1200 ml per day. Okay, instruct the client avoid staining activity like coughing and sneezing. Instruct the client avoid Valsalva maneuver. Okay, for the client with the increased ICP, elevated hair of the bed only 30 to 40 degree, avoid tender bug position to prevent flexion and neck and hips. Okay, not less than 30, હું તો કહું 90 હોય તો બી ચાલે. ઓકે, not less than 30 યાદ રાખવાનું, સ્ટાન્ડર્ડ છે. ઓકે, પોઝિશન આઈસીપી માટે, એટલા માટે. ઓકે, નાવ છે મેડિકેશન્સ. મેડિકેશન છે 59.7, જસ્ટ અ મિનિટ. યા, ઓકે, મેડિકેશન છે આઈસીપી ઇન્ક્રીઝની. ઓકે, કઈ કઈ મેડિકેશન? તો ફર્સ્ટ છે એન્ટી સીઝર્સ મેડિકેશન. ઓકે, તો સીઝર્સ ઇન્ક્રીઝ metabolic requirement and cerebral blood flow and volume, thus the increased ICP. Medication may be given prophylactically to prevent seizure. Okay, antipyretics આપવાની, muscles relaxation. ઓકે, એ બહુ જરૂરી છે એ આપવાનું. ઓકે, એન્ટીપાયરેટિક ટેમ્પરેચર ડાઉન કરવા માટે આપવાની. ઓકે, ટેમ્પરેચર રિડક્શન ટુ ડિક્રીઝ metabolism and cerebral blood flow and thus ICP. Antipyretic prevent temperature elevation, muscles relaxation આપવાની. ઓકે, to prevent shivering like cyclosporin, એક સ્ટાન્ડર્ડ મેડિકેશન છે ફોર મસલ્સ રિલેક્શન. ઓકે, મેઇનલી એ જ આપે છે. દેન બ્લડ પ્રેશર મેડિકેશન. ઓકે, બ્લડ પ્રેશર મેડિકેશન બી આપવાની. બ્લડ પ્રેશર મેડિકેશન મે બી રિક્વાયર્ડ ટુ મેન્ટેન સેરિબ્રલ પરફ્યુઝન at normal level, notify to the PSCP if blood pressure range of lower than 100 and higher than 150 mm of Hg. Okay, then corticosteroids આપવાની. Okay, steroids stabilize cell membrane to reduce leakiness of the blood brain barrier. Steroids decrease cerebral edema. Okay, એના માટે બી આપે છે. Histamine blocker may be administered to contract of the excess
gastric secretion thus occur with the corticosteroid. Maybe client must be withdrawal slowly corticosteroid therapy to reduce adrenal crisis. Okay, IV fluids આપવાના. Fluids administered via IV infusion pump to control amount of administer. Infusion are monitored closely because of risks to promoting additional cerebral edema and fluid overload. Okay. Hyperosmotic agent આપવાના. Osmotic diuretics મેનિટોલ આઈ થિંક નથી આપ્યું. ઓકે, ઓસ્મોટિક ડાયુરેટિક્સ મેનિટોલ એક જ યુઝ થાય છે સેરિબ્રલ એડિમા માટે અને એક જ મેડિકેશન છે જે અપાય છે. ઓકે, યાદ રાખવું હોય તો યાદ રાખજો. ઓકે, હાઇપર ઓસ્મોટિક એજન્ટ ટુ ઇન્ક્રીઝ intravascular pressure and throwing fluid from the intestinal spaces from the blood cell and monitor renal function and diuresis is expected. Okay, સર્જિકલ ઇન્ટરવેન્શન બી છે. વીપી સંટ જ છે. ઓકે, બોક્સ નંબર 59.8 જે હાઇડ્રોસેફેલસમાં આપણે કરતા હતા ને એ સેમ આમાં. ઓકે, સર્જિકલી ઇન્ટરવેન્શન ક્રોનિક ઇન્ક્રીઝ આઈસીપી વેન્ટ્રિક્યુલો પેરિટોનિયલ સન્ટ વીપી સન્ટ તમને ખબર હશે રાઈટ, આપણે હાઇડ્રોસેફેલસમાં લર્ન કર્યું હતું. ડિસ્ક્રિપ્શનમાં શું છે? વીપી સન્ટ ઇઝ ડાયવર્ટ સેરિબ્રો સ્પાઇનલ ફ્લુઇડ from ventricle into the peritoneal cavity. Okay, post procedure intervention માં શું યાદ રાખવાનું? Position of the client should be supine and turn from the back of the non-operative side and monitor sign for the increased ICP resulting from the shunt failure. Okay, and monitor sign for the infection. Okay, આટલી વસ્તુ યાદ રાખવાની post procedure માં. Now other disease condition છે hyperthermia. ઓકે, હાઇપરથર્મિયામાં શું થશે? ટેમ્પરેચર હાયર દેન 105 ફેરનહીટ કરતા અપ જશે. ઓકે, એના લીધે શું થશે? ઇન્ક્રીઝ સેરિબ્રલ મેટાબોલિઝમ એન્ડ ઇન્ક્રીઝ રિસ્ક ફોર ધ હાઇપોક્સિયા. ઓકે, કોઝ કયા કયા હોઈ શકે? લાઈક ઇન્ફેક્શન, હીટ સ્ટ્રોક, એક્સપોઝર ઓફ ધ હાઈ એન્વાયરમેન્ટલ ટેમ્પરેચર, ડિસફંક્શન ઓફ ધ થર્મો રેગ્યુલેટરી સેન્ટર. ઓકે, એના લીધે બી થઈ શકે છે. નાવ અસેસમેન્ટ, તો અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? ટેમ્પરેચર હાયર દેન 105, શિવરિંગ, નોઝિયા, વોમિટિંગ. ઓકે, ઇન્ટરવેન્શન ફર્સ્ટ ઓફ ઓલ એબીસી યાદ રાખવાનું. ઓકે, એટલા માટે મેન્ટેન પેટન્ટ એરવે, ધેન ઇનિશિએટ સીઝર્સ પ્રિકોશન, મોનિટર ઇન્ટેક આઉટપુટ, અસેસ સ્કિન and mucous membrane for the sign of the dehydration and monitor lung sound, monitor dysarrhythmias and assess peripheral pulses for systematic blood flow. Okay, and induce non-thermothermia, which fluid? Cool bath, fans, hypothermia, blanket. In short, તમે પેલું કોલ્ડ સ્પંજ બાથ આપો છો, કુલ બાથ આપો છો, કે ફ્લુઇડ્સ, ફેન્સ. ઓકે, એ બધું પ્રોવાઈડ કરવાનું કેમ કે પેશન્ટ એકદમ હોટ ફીલ કરશે. ઓકે, હાઇપોથર્મિયા બ્લેન્કેટ આવે એ પ્રોવાઈડ કરવાનું. ના ઇન્ડ્યુસમેન્ટ ઓફ ધ નોર્મોથર્મિયા. ઓકે, તો એના માટે શું છે? પ્રિવેન્ટ શિવરિંગ વિચ ઇન્ક્રીઝ આઈસીપી એન્ડ ઓક્સિજન કન્ઝપ્શન. ઓકે, શિવરિંગને ફર્સ્ટ ઓફ ઓલ પ્રિવેન્ટ કરવાનું. ઓકે, ઇન્ક્રીઝ administer medication as a prescribed to prevent shivering and lower body temperature. ન્યુરોલોજીકલ સ્ટેટસ ચેક કરવાનું, ઇન્ફેક્શન ચેક કરવાનું. ઓકે, રેસ્પિરેટરી કોમ્પ્લિકેશન બીકોઝ ઓફ ધ હાઇપરથર્મિયા હોઈ શકે. ઓકે, મે ઇન્ડિકેટ માસ્ક ઓફ ધ સાઇન ઓફ ધ ઇન્ફેક્શન, મોનિટર કાર્ડિયાક ડિસરેથમિયા, ઇન્ટેક આઉટપુટ, ફ્લુઇડ બેલેન્સ ટોટલી મોનિટર કરવાનું. ઓકે, પ્રિવેન્ટ ટ્રોમા ટુ ધ સ્કિન એન્ડ ટીસ્યુ, અપ્લાય લોશન to skin to frequently and inspect frostbite if hypothermia blanket is used. Okay, તો આ તો હાઇપરથર્મિયા ટોટલી. નાવ છે ટ્રોમેટિક હેડ ઇન્જરી. ઓકે, આઈએમપી છે, યાદ રાખજો. Okay, traumatic head injury trauma to the skull
resulting into the mild and extensive damage to brain. Okay, ઇન્જરી થાય, સ્કલમાં થાય, બ્રેનમાં થાય. ઓકે, ઇમિડિયેટ કોમ્પ્લિકેશન શું હોઈ શકે? ઇન્ક્લુડ સેરિબ્રલ બ્લીડિંગ થશે, ઓકે, હિમેટોમા થશે, અનકન્ટ્રોલ ઇન્ક્રીઝ આઈસીપી થશે, ઇન્ફેક્શન, સીઝર્સ, ઓકે, આ બધું થશે કોમ્પ્લિકેશનમાં. ચેન્જ ઇન્ટુ ધ પર્સનાલિટી એન્ડ બિહેવિયર, ક્રેનિયલ નર્વ ડેફિસિટ એન્ડ એની અધર રેસિડ્યુઅલ ડેફિસિટ ડિપેન્ડ ઓન ધ એરિયા ઓફ ધ બ્રેન ડેમેજ. ઓકે, બ્રેન કઈ જગ્યાએથી ડેમેજ થયું છે એ વાઇઝ સિમ્ટમ્સ હશે અને એ વાઇઝ આપણે ઇન્ટરવેન્શન કરવા પડશે. ઓકે, ટાઈપ્સ આપ્યા છે જુઓ. ઓપન એન્ડ ક્લોઝ. ઓપન હેડ ઇન્જરી હશે, ઓકે, તો સ્કાલ્પ લેસરેશન હશે, ફ્રેક્ચર ઇન ધ સ્કલ હશે એન્ડ ઇન્ટરપ્શન ઓફ ધ ડ્યુરા મેટર. ઓકે, એન્ડ ક્લોઝ ઇન્જરી હશે તો કન્ક્યુઝન એન્ડ કન્ટુઝન એન્ડ ફ્રેક્ચર્સ. ઓકે, આટલી વસ્તુ જોવા મળશે ટાઈપ્સમાં. ઓકે, ટાઈપ્સ આપણે ડિટેલમાં જોઈએ બોક્સ નંબર 59.9. ઓકે, વન બાય વન. તો ફર્સ્ટ છે કન્ક્લુઝન. કન્ક્લુઝન હશે એમાં શું થશે? કન્ક્લુઝન ઇઝ ઝેરિંગ ઓફ ધ બ્રેન વિધિન ધ સ્કલ એન્ડ there may or may not be loss of the consciousness. ઓકે, એટલે આ માઇનર ઇન્જરી કહેવાય કન્ક્લુઝન. ઓકે, એમાં ખાલી હેડેક જ જોવા મળશે, બીજું કશું નહીં જોવા મળે અને મે બી પેશન્ટ કોન્શિયસ હશે. ઓકે, બટ એટલું બધું બ્રેન ઇન્જર નહીં થયું હોય. ઓકે, કન્ક્લુઝનમાં. કન્ટુઝનમાં શું થશે? કન્ટુઝન ઇઝ અ બ્રુઝિંગ થઈ જશે ટાઈપ ઓફ ધ ઇન્જરી એન્ડ બ્રેન ટિશ્યુમાં શું થશે? બ્રુઝિંગ થઈ જશે. કન્ટુઝન મે along with the other neurological injuries such as with the subdural and extradural collection of the blood. Okay, skull fracture. ફ્રેક્ચરમાં તમને શું જોવા મળશે? લાઇનર ફ્રેક્ચર હશે, ઓકે, ડિપ્રેસ ફ્રેક્ચર હશે, કમ્પાઉન્ડ ફ્રેક્ચર હશે, અનકમિટેડ ફ્રેક્ચર હશે. ઓકે, દેન એપિડ્યુરલ હિમેટોમા. ઓકે, વર્ઝન કન્ડિશન હોય ને તો એક જ છે, એપિડ્યુરલ હિમેટોમા એન્ડ સબ એરેક્નોઇડ હેમરેજ. ઓકે, લખવું હોય ને તો ટીક કરો. એપિડ્યુરલ તો મોસ્ટ આઈએમપી છે. ઓકે, કેમ કે મોસ્ટ સિરિયસ કન્ડિશન છે. ઓકે, મોસ્ટ સિરિયસ બાય ધ હિમેટોમા. શું થશે? હિમેટોમા થશે કઈ જગ્યાએ? એપિડ્યુરલ હિમેટોમા ફ્રોમ રેપિડલી રિઝલ્ટિંગ ફ્રોમ ધ આર્ટિરિયલ બ્લીડિંગ. કેમ? એમાં શું થશે? આર્ટિરિયલ બ્લીડિંગ, આર્ટરીનું બ્લીડિંગ થશે એટલા માટે. આર્ટરીમાંથી તમને ખબર હશે કે આર્ટરીમાંથી બ્લીડિંગ થાય તો જલ્દીથી એ સ્ટોપ ના થાય, રાઈટ? ધેન ધ વેઇન તમને ખબર હશે, રાઈટ? હિમેટોમા ફ્રોમ બિટવીન કઈ આગળ થશે? ડ્યુરા એન્ડ સ્કલ ફ્રોમ ટીયર ઓફ ધ મેનિન્જિયલ આર્ટરી. ઓકે, શું થશે? મેનિન્જિયલ આર્ટરી હશે એ ટીયર થશે, એના લીધે હિમેટોમા થઈ જશે ડ્યુરા અને સ્કલની વચ્ચે. ઓકે, it is often associated with the temporary loss of the LOC followed by lucid period head then the rapidly progress of the coma and epidural hematoma is a surgical emergency. Okay, યાદ રાખજો આ. Then subdural hematoma. તો એમાં શું છે? subdural hematoma from slowly and resulting from the venous blood. શાના લીધે થશે? વેનસ બ્લડના લીધે. એટલે એટલા માટે એટલું અફેક્ટ નહીં થાય બ્રેન. ખબર પડી? ઇટ કેન અકર અંડર અ ડ્યુરા. જે ડ્યુરા હશે સબડ્યુરા એમાં થશે. ઓકે, ડ્યુ ટુ એઝ અ રિઝલ્ટ ઓફ ધ ટીયર ઓફ ધ વેન્સ ક્રોસિંગ ઓફ ધ સબડ્યુરલ સ્પેસ. ઓકે, બટ એટલું બધું વર્ઝન કન્ડિશન નહીં થાય. ઓકે, એપિડ્યુરલ જેવી. ખબર પડી? ના છે ઇન્ટ્રાક્રેનિયલ હેમરેજ. તો એમાં શું છે? ઇન્ટ્રાક્રેનિયલ હેમરેજ અકર બ્લડ વેસલ્સ વિધિન ધ બ્રેન રેપ્ચર allowing the blood leak inside the brain. ઓકે, બ્રેન રપ્ચર થશે અને વેસલ જેટલી બી બ્લડ વેસલ્સ હશે એ રપ્ચર થશે, એના લીધે બ્રેનમાં બ્લડ લીક થશે. ઓકે, સબ એરેક્નોઇડ હેમરેજ. ઓકે, એમાં શું થશે? Subarachnoid hemorrhage is a bleeding into the subarachnoid space. જે subarachnoid space છે ને એમાં bleeding થશે. ઓકે, it may occur as a result of the head trauma. કોઈ head trauma એના લીધે થઈ શકે, કોઈ spontaneously. ઓકે, such as a from rupture of the cerebral aneurysm. cerebral aneurysm ના લીધે બી subarachnoid hemorrhage થઈ શકે છે. ઓકે, નાવ છે હિમેટોમા. એમાં જ આપ્યું છે જો.
હિમેટોમા that means તમને ખબર છે collection of the blood into the tissue that occur as a result of the subarachnoid hemorrhage or intracerebral hemorrhage. ઓકે, કોઈ બી ના લીધે થઈ શકે. ઓકે, હિમેટોમા અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? તો ફર્સ્ટ શું છે અસેસમેન્ટ ફાઇન્ડિંગ ડિપેન્ડ ઓન ધ સર્જરી, ઇન્જરી, કયા પાર્ટમાં ઇન્જરી થઈ છે. ઓકે, એના પર ડિપેન્ડ હોય અસેસમેન્ટ. બટ ક્લિનિકલ મેનિફેસ્ટેશનમાં યુઝ્યુઅલી રિઝલ્ટ ફ્રોમ ધ ઇન્ક્રીઝ આઈસીપી જોવા મળશે. ચેન્જિંગ ઇન ધ ન્યુરોલોજીકલ સાઇન ઇન ટુ ધ ક્લાઇન, ચેન્જિંગ ઇન એલઓસી, એરવે એન્ડ બ્રીથિંગ પેટર્ન ચેન્જીસ. ઓકે, વાઇટલ સાઇન ચેન્જિંગ રિફ્લેક્ટિંગ ઇન્ક્રીઝ આઈસીપી, હેડેક, નોઝિયા, વોમિટિંગ, વિઝ્યુઅલ ડિસ્ટર્બન્સીસ જોવા મળશે. ઓકે, પ્યુપિલરી ચેન્જીસ એન્ડ પેપિલેડીમાં ન્યુટ્રલ રિજિડિટી જોવા મળશે. સીએસએફ ડ્રેનેજ ફ્રોમ ધ ઇયર ઓર નોઝ, weakness and paralysis જોવા મળશે. posturing and decreased sensation and absence of the feeling, reflex activity જોવા મળશે. ઓકે, changes and seizures activity. Okay, CSF may be distributed from other fluid by the presence of the constrict ring, bloody fluid surrounded by the yellowish stain, halo sign, then fluid placed on the white sterile background such as a gauze pad, and CSF also tests for the positive glucose and tested for the using strips. ઓકે, એટલે આમાં શું કહેવા માંગે છે કે જ્યારે બી કોઈ તમે બ્રેઇનમાં કોઈ ડ્રેસિંગ કર્યું હશે, ઓકે, અને CSF લીક થશે તો કેવી રીતના જોવા મળશે? હેલો સાઇન જોવા મળશે. હેલો સાઇનમાં શું થશે ખબર? આજુબાજુ તમને બ્લડી એરિયા જોવા મળશે અને જ્યાંથી લીક થશો હશે ને ત્યાં યલોઇશ કલર જોવા મળશે, લાઈક હેલો જેવો હોલમાં, સર્કલમાં. ઓકે, એને હેલો સાઇન કહેવાય. ધેટ્સ ઇટ, બીજું કંઈ નહીં. ઓકે, અને શું ઇન્ડિકેટ કરે? CSF ફ્લુઇડ લીક. ધેટ્સ ઇટ. ઓકે, ઇન્ટરવેન્શન, હિમેટોમાના ઇન્ટરવેન્શન આલ્યા છે. ઓકે, એઝ અ નર્સ તમારે ઇન્ટરવેન્શન કયા કયા લેવા? તો ફર્સ્ટ શું છે? મોનિટર રેસ્પિરેશન સ્ટેટસ, મેન્ટેન પેટર્ન્સ એરવે because of the increased CO2 level and increased cerebral edema. Okay, monitor neurological status, vital sign including temperature, monitor increase ICP. એક જ મિનિટ. Okay. Monitor for the increased ICP, monitor for the head elevation to reduce venous pressure, prevent neck flexion, initiate normothermia, measure to increase temperature. Okay, and assess cranial nerve function like reflexes, motor, sensory function. Okay, initiate seizures precaution, monitor for the pain and restlessness. Morphine sulfate and opioid medication may be prescribed to decrease agitation and control restlessness. Okay, caused by the pain and head injury, and client on the ventilator, then administer with the caution because of the it is respiratory depression and may increase ICP, and monitor for the drainage from the nose and ear because of this fluid may be CSF. Okay, ડુ નોટ અટેમ્પ, આ વસ્તુ યાદ રાખજો. ઓકે, ટીક કરો તો કરી દો. IMP છે, IMNO, 4 પોઈન્ટ. ઓકે, ડુ નોટ અટેમ્પ ટુ ક્લીન નોઝ સક્શન એન્ડ અલાઉ ધ ક્લાયન્ટ બ્લો ધ નોઝ ઇફ drainage occur. Do not clean ear if drainage is noted, but apply loose dry dressing, sterile dressing. Check the drainage for the presence of the CSF, and if CSF is present, notify to the PSCP if drainage from the ear and nose noted, if drainage test is positive for the glucose. Okay, and instruct the client avoid coughing and increase ICP, monitor sign for the infection and prevent complication of the immobility, and inform the client family about possible behavior changes that may occur, including those that expected and those with need to be reported. Okay,